અમારે આસિયાના બેન દુનિયાની માલિકો સાહેબ તમારો ડોક્ટર તમારો હકીમ તમારો વૈદ્ય એ મધરી નાટનો ટેમ થઈ ગયો જલમખી જપી ગયા હોય અને અમારા આસિયાના બેન એમ કહે કે પોતાની એકની એક દીકરી જેને મરણ પથારીએ લઈને કદાચ મારી જુમાસા ફકીરની મેરીના મંડમતીની માલિકો બેહી ગઈ હોય અને તેથી મારી જોગ માયા મેલડી તો એકની એક સેવા કદાચ અમારી ખેલા ડાયાની મારી શમશાન વારી કયો તોય ભલે પણ કદાચ મારી મસાની કયો તોય ભલે પણ કદાચ દુનિયાની માલિકો એકની મારી જોગ માયા મારા મહાનના ઝાલવાની મારી મેલડી બોલી વાહ એ મારી આશિયાની દીકરી કદાચ દુનિયાની માલિકો મારી મેલડી માથે વિશ્વાસ મૂક્યો છે ને અને કદાચ જો મરવાને બેઠા ન કરું ને અરે તો સમસાન વારી મેલડી ના વિહામો વિહામો કદાચ દુનિયાની માલિકોર હું શમશાન વારી મેલડી આવી હોય એ મારા દર્દ હુઆ કદાચ હાજી ખોટી ખમા કીધી હોય જા મારી આશિયાના દીકરી કદાચ મારી મેલડી માથે વિશ્વાસ મૂક્યો છે ને જે ડોક્ટરે એમ કીધું કે આ દીકરી મરદું છે એ નરાતર ગાંડી થઈને રખડે છે પણ જા હું શમશાન વારી મેલડી બોલું કે ઈ ડોક્ટર આગળ પાછા રિપોર્ટ કરાય અને કદાચ હું શમશાન વારી મેલડી બોલી હોય અને કદાચ ડોક્ટરના રિપોર્ટ ને ફેરવી ન નાખું ને તો શમશાન વારી મેલડી ના દુનિયાની મારી અહીંયા જેટલા બેઠા છે ને મારી મેલડી વાળા સેવા એ મેલડી વાળા મોરા ન હોય ને મોરા હોય ને મારી મેલડી વાળા ન હોય બાપ કદાચ આ કળિયુગની માલિકો જેને જેને મારી મેલડીનો છેલ્લો જાલી લીધો છે ને એને રંગમાંથી રાજા કરી દીધા છે કદાચ દુનિયાની માલિકો આજ મારી જોગ માયા મારી મેલડી આવી હોય પણ કેવી એ તુજકો રટ મારો તુજ કાયદો મારો મારો તુજકો રટ મારો તુજ કાયદો મારો ખરીદ ગુના માફ મેલરી સજ સોય મારો મારો એ આયા મેલડી વાળા સિયા ને મેલડી ના દીવાના દીવાના વિનુભાઈ રાવણદેવ જ્યાં સુધી બાપા સ્ટેજ ઉપર આવતા રહેજો
મારા ભાડુકિયાના સંસાન વાળા જોગીને હે યાદ ઉતરે એકદી મારા ભાડુકિયાના આજ મહાનથી એકદી મારો જોગી બાવો અન કદાચ મારા ઘેલા બાપાનો વ્યવહાર એ મારા ભાડુકિયાના સંસારની માલિકો મારો જોગી બેઠો હોય અન કદી મારા ભાડુકિયા મારો જોગી કે હું હાલો તો મારી વાહે 18 આલમ હાલે પણ કદાચ દુનિયાની માલિકો આજ મારો ઘેલા બાપાનો વ્યવહાર મારો જોગી આવે પણ કેવો એ જોગીરો રમે બાવલીઓ રમે જોગીરો રમે ભાડુકિયા વારો જોગીરો આવ્યો એ મદીરા પીવે જોગી રે બાવો મદીરા પીવે ભલે મોજ ભલે જોગી મનાવો મારા ખાખીને મનાવો જોગીને મનાવો મારા ખાખીને મનાવો રમતો આવ્યો બાવો ખેલતો આવ્યો રમતો આવ્યો જોગી ખેલતો આવ્યો फकीरा की बहवारे मौज फकीरा की बहवारे मौज फकीरा की बहवारे मौज फकीरा की ये कोई दिन हाथी कोई दिन घोड़ा कोई दिन पैदल चलना रे एक कोई दिन हाथी कोई दिन घोड़ा कोई दिन पैदल चलना रे हमारे मौज फकीरा की हमारे मौज फकीरा की मौज भरे कोई दिन मावा कोई दिन मिठिया कोई दिन काढ़ा टुकड़ा रे कोई दिन मावा कोई दिन मिठिया कोई दिन काढ़ा टुकड़ा रे हमारे मौज फकीरा की हमारे मौज फकीरा की રાંદેરાવાળી ખોડિયાલ માતાજીના ભુવા તેમજ મિત્ર મંડળ આવતું રહે એવો આવ્યો રે કરું કે વીરો માર ખેતલો રે
દરબારમાં વીરાનો વીરા મારું જાગ્યું રે એવા પંચમના તરાવો વીરા તન નાગલા રે એવા પંચમના તરાવો વીરા તન નાગલા રે ભગવાન ડાવું મારી કાયકા તારી વાહે લુગડા અરે રે યાદ ભગવો બેરી લઉં મારી મહાકારી તારી વાહે ભે પણ મારી ઉતરે એકદી મારી સાધુની મારી કાયકા ઉતરે અરે રે મારી ક્યાં ગઈ એકલી મારી સાધુની મારી ધુનાવારી દેવતા તને બોલાવો ઈ ચાપાને ચોકની માલિકો ફતેહ રાજાની હાથ રાણી ગરબે રમે અને કદી મારી ગઢપાવની કારકાને મનમાં ઓરતો આવે કે હાથ રાણી ગરબે રમે છે મારે ગરબે રમવા જવું છે માતાજી એ સોરે સરગાર સજીને માં ભગવતી એમ કહે કે ગઢપાવની કારકા ધીમા ધીમા ડગલા માંડે અને ચાપાનેર ચોકની માલિકો મારી કારકા ગરબે રમવા આવે અને ફતેહ રાજા મદિરાની માલિકો મોહિત થઈ ગયો હોય માતાજી કારકા ગરબે રમીને ગઢપાવના ડુંગર માથે ધીમા ધીમા ડગલા માંડે આ કદી ફતેહ રાજા મારી કારકાનો છેલો ચાલે અને તેથી મારી ગઢપાવાની મારી સાધુની કારકા શું કહેતી હોય એ મેલ મારો પાલવરો મેલ ફતેહ રાજા રે મારો પાલવરો મેલ